સ્વાગતમ સર્વત્ર જ્ઞાનમમાં। હું કલ્પેશ ચોટલિયા આપનું સ્વાગત કરું છું। પ્રસ્તુત છે ટક્સ પેઇન્ટ સોફ્ટવેરમાં પેઇન્ટ બ્રશ ટૂલનો ઉપયોગ કેવી રીતે કરવો। આ સોફ્ટવેરની લિંક આ વિડીયોની નીચે આપેલી છે। સૌપ્રથમ ટક્સ પેઇન્ટ પર ડબલ ક્લિક કરશું એટલે આ પ્રકારનું ટક્સ પેઇન્ટ ઓપન થશે। એમાં અહીં પેઇન્ટ લખેલું છે તેની ઉપર ક્લિક કરવાનું। આ બાજુ એને લગતા જુદા જુદા જે બ્રશ છે એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ। તમારે જેવી સાઇઝનું જે પ્રમાણેનું જોતું હોય એ પ્રમાણે તમે પસંદ કરી શકો છો। તમારી જરૂરિયાત મુજબના કલર પણ પસંદ કરી શકો છો। પહેલા કલર પસંદ કરવો, ત્યારબાદ જે તે બ્રશ પસંદ કરવાનું। તો આ રીતે વિદ્યાર્થીઓને ખૂબ જ મજા આવે આ ટક્સ પેઇન્ટ સોફ્ટવેર છે। આપણે જો એક ક્લિક કરશું તો એક જ ડિઝાઇન બનશે, પણ આખું ખેંચશું એટલે કે ડ્રેગ કરશું આપણે આ જે બ્રશનો તો એ પ્રમાણેનો શેપ આખો સળંગ થતો જશે। અત્યારે હું આ શેપને ખેંચું છું એટલે આ રીતના જાડી જેવી આખી રચના બનતી જાય છે। તો અહીં આપણે આ પેઇન્ટમાં આવા ઘણા બધા બ્રશ આપેલા છે જેની મદદથી ચિત્ર દોરવામાં વિદ્યાર્થીઓને પોતાના ડ્રીમ પિક્ચર દોરવું હોય તો એમાં ખૂબ જ સરળતા રહેશે। જે માઇક્રોસોફ્ટ વિન્ડોઝમાં જે પેઇન્ટ આપેલું છે એના કરતાં આમાં ચિત્ર દોરવાની વિદ્યાર્થીઓને સરળતા રહે છે, મજા આવે છે। અહીંયા જે તમારે બ્રશ વાપરવું હોય તે બ્રશ પસંદ કરતા પહેલા તેનો કલર આપણે ટિક કરી લેવો, પસંદ કરી લેવો અને ત્યારબાદ આપણે બ્રશનો ઉપયોગ કરવાનો। એટલે આ રીતે આપણે ડિઝાઇન બનાવી શકાય છે। Okay, thank you. શૈક્ષણિક તેમજ આઈસીટીને લગતા વિડીયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો। તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને અન્ય તમારા મિત્રોને આ રીતે શેર કરો।